मित्रों डेमो में स्टेटस जोयुं। स्टेटस बनावा माटे तमे मारी यूट्यूब चेनल में नवा हो तो चेनल सब्सक्राइब करी लो। तो मित्रों चालो वीडियो स्टार्ट करिए। मित्रों हवे तमारे अलाइट मोशन एप्लिकेशन ओपन करी लेवानुं। अलाइट मोशन एप्लिकेशन तमने प्ले स्टोर परथी मळी जशे, त्यांथी डाउनलॉड करी लेवानुं थशे। डाउनलॉड कर्या पछी आ प्रमाणे तमारे अलाइट मोशन एप्लिकेशन ओपन करी लेवानुं। अलाइट मोशन एप्लिकेशन आ प्रमाणे ओपन थई जशे। हवे तमारे अहींया नीचे छे प्रोजेक्ट फाइल पर आवी जवानुं थशे। प्रोजेक्ट फाइल पर आवशो एटले बीटमार्क प्रोजेक्ट, शेक इफेक्ट अने पीएनजी ત્રણેયની જરૂર પડશે। આ ત્રણેયની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ। તમે ત્યાંથી ડાઉનલોડ કરી અને વેરીફાઈ કરી શકો છો। અને મિત્રો ખાસ તમને વેરીફાઈ કરતા પ્રોબ્લેમ આવે તો એના પર એક સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે મિત્રો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ફર્સ્ટમાં જ મળી જશે। એ વિડીયો જોઈ અને તમે અહીંયા વેરીફાઈ કરી શકો છો। હવે શું કરશું, આપણે બીટમાર્ક પ્રોજેક્ટ આ પ્રમાણે ઓપન કરી લેશું। બીટમાર્ક પ્રોજેક્ટ ઓપન કરશું એટલે અહીંયા બીટ પહેલેથી સેટિંગ કરેલા છે, ફોટો પણ પહેલેથી એડ કરેલું છે। તમારે બીજો ફોટો એડ કરવો હોય તો પ્લસવાળા આઇકન પર ક્લિક કરવાનું થશે, અહીંયા મીડિયા પર ક્લિક કરવાનું થશે, અહીંયાથી ઓલ સિલેક્ટ કરશો એટલે તમારે જે પણ ફાઇલમાં ફોટા હોય એ ફાઇલ અહીંયાથી સિલેક્ટ કરી લેવાની થશે। આ પ્રમાણે ફાઇલ સિલેક્ટ કરશો એટલે ફોટા ખુલી જશે। તમારે જે પણ ફોટા પર સ્ટેટસ બનાવવું હોય એ ફોટા પર ક્લિક કરી લેવાનું। અહીં તમે જોઈ શકો છો ફોટો ફૂલ સાઇઝમાં નથી, એને ફૂલ સાઇઝમાં કરવા માટે ખૂણામાં 3 ડોટ પર ક્લિક કરી લેવાનું અને 5મા નંબર પર ફિલ કોમ્પ્રેશન એરિયાના ઓપ્શન પર ક્લિક કરશો એટલે ફોટો આપણો ફૂલ સાઇઝમાં થઈ જશે। તમે જોઈ શકો છો। આગળ આવી જઈશું મિત્રો, ફોટો આપણે અહીંયા સુધી છે, એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોને એન્ડમાં જતા રહીશું અને જે શેડાનો આઇકન મળે એના પર આપણે ક્લિક કરશું એટલે ફોટો એન્ડ સુધી લાગી છે। તો મારા ફોટો જોઈતો નથી, હું ઉપરથી એને ડિલીટ કરી દઈશ, આ ફોટો રાખવાનો છું। તો મિત્રો આપણા ફોટાનું કામ પતી ગયું। મિત્રો હવે શું કરશું, આપણે એમાં પીએનજી લગાવવાનું છે। પીએનજી લગાવવા માટે આપણે બેગ જઈશું, બેગ જ્યાં પછી પીએનજી ઇમેજ પર ક્લિક કરી લેવાનું થશે અને નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું, બધી લેયર સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને ત્રીજા નંબર પર કોપી 3 લેયર કરી લઈશું। આટલું કરશો એટલે 3 લેયર આપણી કોપી થઈ જશે। પાછા આપણે અહીંથી બેગ જવાનું થશે, આ પ્રમાણે બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। ફર્સ્ટમાં જ રહેવાનું થશે, નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને આને ચોથા નંબર પર પેસ્ટ 3 લેયર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો લેયર આપણી પેસ્ટ થઈ જશે। આગળ આવી જઈશું, લેયરો આપણે અહીંયા સુધી છે, એને એન્ડ સુધી લઈ જવા માટે આપણે વિડીયોની એન્ડમાં જતા રહીશું। જે આંખ દેખાય એની બાજુમાં આ પ્રમાણે દબાઈ રાખવાનું થશે। દબાઈ રાખશો એટલે આ પ્રમાણે સિલેક્ટ થઈ જશે તમારે 1 2 3 એક સાથે સિલેક્ટ કરી લેવાના અને શેડાના આઇકન મળે એના પર આપણે ક્લિક કરશું એટલે ઓટોમેટિક એન્ડ સુધી લાગી છે। તમે જોઈ શકો છો આ પ્રમાણે। તો આ પ્રમાણે છે ને આપણે ટેક્સ અને પીએનજીનું પણ કામ પતી ગયું છે મિત્રો। હવે આમાં આપણે ઇફેક્ટ લગાવવાની થશે। ઇફેક્ટ લાવવા માટે શું કરશું, આપણે અહીંથી બેગ જશું, બેગ જ્યાં પછી આપણે શેક ઇફેક્ટ પર સુનિલ એડિટિંગ પર ક્લિક કરી લેવાનું થશે અને તમે તીરની બાજુમાં નાનો પ્લસ છે એના પર આપણે ક્લિક કરી લેવાનું થશે। પહેલા નંબર પર સિલેક્ટ ઓલ લેયર કરી લઈશું, બધી લેયર સિલેક્ટ થઈ જશે। પાછા નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી લેવાનું અને ત્રીજા નંબર પર છે ને આપણે અહીંયા તમે જોઈ શકો ત્રીજા નંબર પર કોપી 34 લેયર કરી લઈશું। આટલું કરશો એટલે 34 લેયર આપણી કોપી થઈ જશે। પાછા આપણે અહીંથી બેગ જઈશું, આ પ્રમાણે પાછું બીટમાર્ક પ્રોજેક્ટ ખોલી લેવાનું થશે। ઇફેક્ટ ક્યાંથી પેસ્ટ કરવાની થશે તમારે ખાસ ધ્યાન રાખવાનું થશે મિત્રો, ફર્સ્ટમાં જ રહેવાનું થશે। નાના પ્લસવાળા આઇકન પર ક્લિક કરી અને એને તમારે ચોથા નંબર પર પેસ્ટ 34 લેયર કરી લઈશું। આટલું કરશો એટલે તમે જોઈ શકો છો ઇફેક્ટ લાગી ગઈ છે। તો આ પ્રમાણે છે ને આપણે ઇફેક્ટ લાગી જશે। તમારે જે ઓલ મટીરિયલ જોઈતું હોય તો હું ટેલિગ્રામમાં આપી દઈશ, ટેલિગ્રામ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ પર પૂછી શકો છો, ઇન્સ્ટાગ્રામની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। તો આ પ્રમાણે આપણે સ્ટેટસ બની તૈયાર થઈ જશે અને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર ખૂણામાં તીરલ ઓપ્શન પર ક્લિક કરી લેશું, અહીંથી એક્સપોર્ટ કરશું એટલે ફાઇનલી આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે। આજના માટે આટલું છે, મળીશું નેક્સ્ટ વિડીયોમાં। જય હિન્દ, જય ભારત।